ઓકે ફાઇન. યસ, લાસ્ટ લેક્ચરમાં આપણે બેઝિકલી પેથોલોજીકલ ઇસીજી એટલે કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનમાં કેવી રીતના ઇસીજી પેટર્ન બનતી હોય છે એની પર આપણે વર્કઅપ કર્યું અને એના રેસિપ્રોકલ ચેન્જીસ બી જોયા હતા. યસ, રેસિપ્રોકલ ચેન્જીસમાં કયા કયા હતા? ઓકે, હું બ્રીફ કરી દઉં છું ફટાફટ એટલે આપણને ખબર પડે. પહેલાં તો લીડ જોઈ લઈએ તો યસ, V1 અને V2. યસ, કઈ લીડ થશે? હલો, V1 V2 septal, then V3 and V4 anterior, right, and V1 to V4 એ કઈ થશે? Anteroseptal, right. Then yes, V5 and V6 plus 1 and EVL, right. એ કઈ છે? લેટરલ લીડ. Then V3 to V6, V3 V4 V5 V6 એને ટુગેધર આપણે શું કહીશું? યસ, એન્ટ્રોલેટરલ, રાઈટ. યસ, એ પછી જો એકદમ V1 ઇન્વોલ્વ ના પણ V2 ઇન્વોલ્વ હોય અને V5 V6 ના પણ V5 હોય એટલે કે V2 V5 અને શું કહીશું આપણે? લાર્જ એન્ટિરિયર વોલ, રાઈટ. લાર્જ એન્ટિરિયર વોલ ઇન્વોલ્વમેન્ટ, લાર્જ એન્ટિરિયર વોલ. Then yes, જો V1 to V5 હોય, અરે V1 to V6 all leads, that is massive pathology. એ પછી લિમ્બ લીડ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો યસ, 2, 3 and EVF are inferior lead, right. Then 1 and AVL are lateral lead, right. તો અને EVR છે બેઝિકલી એ ઓપોઝિટમાં છે, એ નેગેટિવ, નોર્મલી નેગેટિવ પેટર્ન બને. તો આ વસ્તુ આપણે ક્લિયર કરેલી છે ઓલરેડી. યસ, રેસિપ્રોકલ ચેન્જીસ કરીએ એની વાત કરી લઈએ. તો રેસિપ્રોકલ ચેન્જીસની અંદર શું છે? યસ, ઓકે, એના કોન્સેપ્ચ્યુઅલી કેવું છે કે તમે ઇસીજી જોવો છો એમાં એક કરતાં વધારે લીડની અંદર તમે એસટી સેગમેન્ટ ડિપ્રેશન મળે છે, પણ સેમ ઇસીજીમાં તમને એક કરતાં વધારે લીડની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન મળે છે. તો ડિપ્રેશન આપણે કયા ચેન્જીસ કહીશું? રેસિપ્રોકલ ચેન્જીસ, રાઈટ. ઓકે ફાઇન. તો યસ, કયા કયા રેસિપ્રોકલ, કઈ કઈ પેથોલોજીમાં કયા રેસિપ્રોકલ ચેન્જીસ છે? નો, એન્ટ્રોલેટરલ એન્ડ લેટરલ વોલ એમઆઈ અથવા લેટરલ પ્લસ એન્ટ્રોલેટરલ. તો આના રેસિપ્રોકલ ચેન્જીસ શેમાં જોવા મળશે? ઇન્ફિરિયર લીડ્સ, દેટ ઇઝ 2, 3 અને AVF. અને સેમ વસ્તુ ઇન્ફિરિયર વોલ એમઆઈ હશે, ઇન્ફિરિયર વોલ, તો એના રેસિપ્રોકલ ચેન્જીસ શેમાં જોવા મળશે? 1 and AVL માં, that is lateral lead, right. 1 and AVL. Then after, yes, what else? Septal wall MI હશે, right. તો septal posterior wall MI. તો posterior માં આપણે કોઈ આપણી જોડે સ્પેસિફિક લીડ નથી, પણ posterior wall ને ફેસ કરતી લીડ કઈ છે? V1 V2 and up to some degree V3. તો એની અંદર એના રેસિપ્રોકલ ચેન્જીસ જોવા મળશે. એટલે કે જો V1 ટુ V3 ની અંદર એસટી સેગમેન્ટ ડિપ્રેશન જોવા મળે, તો અધરવાઇઝ એવું લખીએ આપણે કે પોસ્ટિરિયર વોલ એમઆઈ હશે, પોસ્ટિરિયર વોલ એમઆઈ, તો એના રેસિપ્રોકલ ચેન્જીસ શેમાં જોવા મળશે? રાઇટ સાઇડેડ લીડ, દેટ ઇઝ V1 V2 અપ ટુ સબ ડિગ્રી V3 એટલે V2 V1 ટુ V3 એની અંદર રેસિપ્રોકલ ચેન્જીસ જોવા મળશે, રાઈટ. આ સિવાય એન્ટિરિયર વોલ એમઆઈના એન્ટિરિયર શું કહેવાય રેસિપ્રોકલ ચેન્જીસ જોવા મળતા નથી જનરલી. આ સિવાય કે બાકી છે આપણે, બરાબર છે, ફાઇન. તો આ વસ્તુ આપણે ક્રિએટ કરેલી છે અને એ પર આપણે ઇસીજી પ્રેક્ટિસ બી શું કહેવાય ડિફરન્ટ ટાઈપના માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનના આપણે શું કહેવાય કે ઇસીજી પ્રેક્ટિસ ચાલુ કરી હતી.
ફરીથી એ વસ્તુ માસ્ટરી આવે એ પોઈન્ટ ઓફ વ્યૂ વધારે ECG ની આપણે પ્રેક્ટિસ કરીએ અને જોઈએ કેવું રહે છે, રાઈટ? યસ, કયા નંબરના ECG સ્ટાર્ટ થશે? આઈ થિંક 80 નંબર, 18 નંબરનો ECG કાઢો. ચલો. યસ, આ ECG આપણે ઓલરેડી પ્રેક્ટિસ કરેલી છે પણ ફરીથી જોઈ લઈએ. આમાં એક કરતાં વધારે પેથોલોજી છે પણ અત્યારે આપણે જે ટોપિક ચલાવી રહ્યા છે એને રિલેટેડ વાત કરીશું. અને આપણે એસટી સેગમેન્ટ એલિવેશનના અલગ અલગ પ્રકાર બી અગાઉ ડિસ્કશન કર્યા, રાઈટ? કોન્વેક્સ છે, પછી હોરિઝોન્ટલ છે, પછી અપ સ્લોપિંગ એન્ડ ડાઉન સ્લોપિંગ પ્રકારના એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે. નોર્મલ એસટી સેગમેન્ટમાં બી એના નોર્મલ વેરિયન્ટ બી આ પ્રકારના જોવા મળી શકે, જે ઓલરેડી આપણે ડિસ્કશન કરી ચૂકેલા છીએ. ઓકે, ચલો ECGમાં જોઈએ આપણે તો તમને શું દેખાય છે? યસ, સી V12 લઈને V6 સુધીની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળશે અને કોન્વેક્સ ટાઈપનું એસટી સેગમેન્ટ એલિવેશન છે, રાઈટ? અને યુ કેન સે ટી ટોલ છે એટલે હાઇપર એક્યુટ ટી ટોલ છે, રાઈટ? તો V12 V6 છે, દેટ ઇન્ડિકેટ્સ ઇટ્સ અ મેસિવ MI. હેલો, બીજું તમે જોશો તો યસ, બાયપોલર લિમિટ નંબર 1 અને AVL ની અંદર બી એસટી સેગમેન્ટ એલિવેશન છે કોન્વેક્સ ટાઈપનું, અપ સ્લોપિંગ ટાઈપનું. તો દેટ ઇઝ ઓલ્સો ઇન્ડિકેટ દેટ ઇઝ મેસિવ MI છે એટલે બધા પ્રકારના અંદર ઇન્વોલ્વમેન્ટ છે. એની ટિપિકલી શું કહેવાય કે લેટરલ વોલ બી બતાવે છે. પણ એના રેસિપ્રોકલ ચેન્જીસ તમે જોશો તો ઇન્ફિરિયર લીડની અંદર બતાવે છે. 2, 3 અને AVF ની અંદર એસટી સેગમેન્ટ કેવા છે? ડિપ્રેસ છે. દેટ શોઝ રેસિપ્રોકલ ચેન્જીસ, રાઈટ? ફાઇન. તો ઇટ્સ અ મેસિવ માયોકાર્ડિયલ હાઇપર એક્યુટ મેસિવ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, રાઈટ? અને પ્રોગ્નોસિસ જનરલી કેવું જોવા મળે છે? પુઅર. ઓલ લીડ MI એલિવેટેડ MI હોય તો there is ચાન્સ કે લાર્જ પીસ ઓફ માયોકાર્ડિયમ અંડરગો ઇન્ફાર્ક્શન ડેથ પ્રોસેસ. એને યસ શું થશે કે કોન્ટ્રાક્ટિલિટી મેન્ટેન નહીં થાય, સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન નહીં થાય, કાર્ડિયક આઉટપુટ મેન્ટેન નહીં થાય. પેશન્ટ વિલ બીકમ BP લેસ એન્ડ પલ્સ લેસ અને વિધિન ફ્યુ મિનિટ પેશન્ટ વિલ ડાય, રાઈટ? યસ, ધેન નેક્સ્ટ ECG જોઈએ છે. એની અંદર તમે જુઓ એક તો શેમાં એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે? V2, V3, V4 અપ ટુ સમ ડિગ્રી. સી કે જે પોઈન્ટથી અપ છે અને અપ સ્લોપિંગ એસટી સેગમેન્ટ એલિવેશન છે અને હાઇપર એક્યુટ ટી વેવ છે. તો ધીસ ઇઝ હાઇપર એક્યુટ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. અને V2, V4 છે, ધેટ ઇન્ડિકેટ્સ વોટ? એન્ડ V5 નથી આઈ થિંક, પણ V2, V3 and V4 છે. ધેટ ઇન્ડિકેટ્સ યુ કેન સે એન્ટિરિયર વોલ MI. હેલો, એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? બટ તમે અહીંયા જોશો તો ઇવન લેટરલ લીડ છે, દેટ ઇઝ 1 and AVL લિમ્બ લીડ પોઈન્ટ ઓફ વ્યૂ, એમાં બી તમને એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? એન્ડ દેટ ઇન્ડિકેટ્સ વોટ? લેટરલ વોલ MI. તો ધીસ ઇઝ એન્ટ્રોલેટરલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. હેલો, અને યસ, એન્ટ્રોલેટરલ વોલ MI છે તેના રેસિપ્રોકલ ચેન્જીસ બી જોવા મળે છે 2, 3 and AVF ની અંદર. તમે જોશો તો ડાઉન સ્લોપિક એસટી સેગમેન્ટ ડિપ્રેશન જોવા મળે છે. એમાં મેકિંગ સેન્સ ઓર નોટ? ક્લિયર છે? વેરી ગુડ. અને ECGને આઈ થિંક આપણે અગાઉ ડિસ્કશન કરી ચૂકેલા છીએ. ફાઇન, વધારે પ્રેક્ટિસ થવી જરૂરી છે. ઓકે, ફાઇન. નેક્સ્ટ ECG જુઓ તમે. એમાં 3 બીટ છે દરેક લીડમાં. તો યસ, તમને ટિપિકલી દેખાઈ આવે છે કે V1, V2, V3 એન્ડ અપ ટુ સમ ડિગ્રી V4. V1 to V4 ની અંદર એસટી સેગમેન્ટ તમને કેવા જોવા મળે છે? એલિવેટેડ છે અને હાઇપર એક્યુટ ટી વેવ છે. હલો, તો દેટ V1 to V4 છે, દેટ ઇઝ એન્ટ્રોસેપ્ટલ. હલો, તો ધીસ ઇઝ એન્ટ્રોસેપ્ટલ વોલ MI. હલો, અને યસ, તમે જોશો તો એકદમ પેથોલોજીકલ ક્યુ વેવ. ઓકે, આપણે પેથોલોજીકલ ક્યુ વેવની બી ડિસ્કશન કરી ચૂકેલા છે. તો આની અંદર તમે જોશો તો ડીપ પેથોલોજીકલ ક્યુ વેવ જોવા મળશે. દેટ ઇન્ડિકેટ્સ, હેલો, એમની જોડે જતા રહો તો થોડો વધારે રિફ્રેશમેન્ટ આવશે, જરૂર પડે ત્યારે.
તો દેટ ઇઝ એન્ટ્રોસેપ્ટલ વોલ એમઆઈ અને ડીપ પેથોલોજીકલ ક્યુ વેવ ઇન્ડિકેટ્સ વોટ દેટ ઇઝ બે વસ્તુ હોય છે કે આ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રીવિયસલી બી પેશન્ટને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનની હિસ્ટ્રી હોઈ શકે. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? ઓકે ફાઇન. ઓકે, આમાં કઈ પ્રશ્ન છે? યસ. જેટલા વધારે ECG જોશો એટલા વધારે તમારી સાયન્સ ડેવલપ થશે. આની એક જ ફંડામેન્ટલ રૂલ છે. કોન્સેપ્ચ્યુઅલી ક્લિયર હોવો જોઈએ અને વધારે ને વધારે પ્રેક્ટિસ. ફાઇન. નેક્સ્ટ ECG. નેક્સ્ટ ECG જુઓ, એકદમ ECG ટિપિકલ જ છે, એમ કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનનું પિક્ચર હોય ટાઈપનું એકદમ ટિપિકલ એમઆઈનું પિક્ચર છે. એમાં તમે જોશો તો યસ, લિમ્બ લીડ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો 2, 3 એન્ડ AVFની અંદર સખત એસટી સેગમેન્ટ એલિવેશન છે. હાઇપર એક્યુટ ટી વેવ જોવા મળે છે અને એસટી સેગમેન્ટ એલિવેશનનું બહુ જ મોટું પ્રમાણ છે. આઈ થિંક 8 સ્મોલ સ્ક્વેર જેટલો, 7 થી 8 સ્મોલ સ્ક્વેર જેટલું એલિવેશન છે. દેટ ઇન્ડિકેટ્સ ઇટ્સ અ મેસિવ, ઇટ્સ અ એક્યુટ એમઆઈ, રાઈટ? તો 2, 3 AVF છે, દેટ ઇન્ડિકેટ્સ ઇન્ફિરિયર હાઇપર એક્યુટ ઇન્ફિરિયર વોલ એમઆઈ. અને યસ, ચેસ્ટ લીડ પ્રીકોર્ડિયલ લીડમાં જોઈએ તો તમને બેઝિકલી જોશો તો V4, V5 એન્ડ V6 એન્ડ યસ, અને V3માં નથી. તો V4, V5, V6માં જોવા મળે છે, રાઈટ? તો એને આપણે કહી શકીએ દેટ ઇઝ લેટરલ લીડ. હલો, એક્ઝેક્ટલી. તો શું કહી શકાય? અને ઇન્ફ્રોલેટરલ વોલ એમઆઈ. હલો, ઇન્ફ્રોલેટરલ વોલ એમઆઈ. અને સી તમે જોશો તો V1 અને V2ની અંદર બેઝિકલી શું જોવા મળે છે? એસટી સેગમેન્ટ ડિપ્રેશન. અને એસટી સેગમેન્ટ ડિપ્રેશન કયા ટાઈપનું છે? અપસ્લોપિંગ છે, ઇફ આઈ એમ નોટ રોંગ. હેલો, અપસ્લોપિંગ એસટી સેગમેન્ટ ડિપ્રેશન. ધેટ ઇન્ડિકેટ્સ વોટ? ટુ પોસિબિલિટી. સી, ઇન્ફિરિયર વોલ એમઆઈ છે. આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કોરોનરી સર્ક્યુલેશન જોઈશું એટલે આપણને આઈડિયા આવશે કે ઇન્ફિરિયર વોલ એમઆઈ અને પોસ્ટિરિયર વોલ એમઆઈને બેઝિકલી રાઇટ કોરોનરી આર્ટરી છે સપ્લાય કરે છે, રાઈટ? તો આની અંદર ઇન્ફિરિયર વોલ એમઆઈ ઓલરેડી છે. તો અને તમે જુઓ તો પોસ્ટિરિયર લીડ છે એ મતલબ V1 ને V2 છે એ ડિપ્રેશન બતાવે છે. બે પોસિબિલિટી હોય, ક્યાં તો સેપ્ટલ વોલ ઇસ્કેમિયા હોય, અધરવાઇઝ પોસ્ટિરિયર વોલ એમઆઈના રેસિપ્રોકલ ચેન્જીસ હોય. તો ઇન્ફિરિયર વોલ અને પોસ્ટિરિયર વોલને કોણ સપ્લાય કરે છે? સેમ આર્ટરી, કોરોનરી આર્ટરી. એટલે વધારે પોસિબિલિટી શું છે? ઇટ્સ અ પોસ્ટિરિયર વોલ એમઆઈ. તો ઇટ્સ અ યુ કેન છે પોસ્ટ્રોબેઝલ, અધરવાઇઝ યસ પોસ્ટ્રોબેઝલ એલોંગ વિથ લેટરલ વોલ એમઆઈ. હલો, તમે અગાઉ હું આવતા લેક્ચરમાં વાત કરીશ ને ત્યારે તમને વધારે ક્લિયરન્સ આવશે કે કઈ આર્ટરી બ્લોક હોય તો કયો વોલ એમઆઈ થઈ શકે. તો રાઇટ કોરોનરી આર્ટરી બ્લોક હોય તો મોસ્ટલી ઇન્ફિરિયર વોલ એમઆઈ અને પોસ્ટિરિયર વોલ એમઆઈ થાય. લોજિકલી આપણે સમજીશું, રાઈટ? પણ યસ, હાલ માટે તમે એટલું સમજો કે ધીસ ઇઝ યસ વોટ પોસ્ટ્રોબેઝલ, કારણ કે V1, V2 છે બેઝિકલી રેસિપ્રોકલ ચેન્જીસ છે ઓફ વોટ પોસ્ટિરિયર વોલ એમઆઈના. તો પોસ્ટિરિયર વોલ એમઆઈ છે, ઇન્ફિરિયર વોલ એમઆઈ છે, અપ ટુ સમ ડિગ્રી લેટરલ વોલ એમઆઈ બી છે, રાઈટ? ફાઇન. ક્લિયર છો? કંઈ પૂછવું છે આમાં? કંઈક તમને કઈ આર્ટરી કયા ટેરિટરીને સપ્લાય કરે છે એ તમને નથી ખબર, આવતા લેક્ચરમાં ખબર પડી જશે. એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂ હમણાં હોલ્ડ પર રાખજો એને, બરાબર છે? ઇન્ક્વાયરી. નેક્સ્ટ ECG. ઓકે, નેક્સ્ટ ECG જુઓ તમે. યસ, શું દેખાય છે તમે? સી, ઇન્ફિરિયર લીડ દેટ ઇઝ 2, 3 એન્ડ AVF ની અંદર અપસ્લોપિંગ હાઇપર એક્યુટ એસટી સેગમેન્ટ એલિવેશન છે અને હાઇપર એક્યુટ ટી વેવ છે, રાઈટ? તો દેટ ઇન્ડિકેટ્સ ઇટ્સ અ હાઇપર એક્યુટ ઇન્ફિરિયર વોલ એમઆઈ. બીજું તમે જોશો તો V5 ની અંદર V5 અને V6 ની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન છે અપસ્લોપિંગ, રાઈટ? તો દેટ ઇન્ડિકેટ્સ વોટ લેટરલ વોલ એમઆઈ ઓલ્સો. અને યસ, બીજું તમે જોશો તો V1 ને V2 ની અંદર છે એસટી સેગમેન્ટ ડિપ્રેશન છે. તો ઇન્ફિરિયર વોલ એમઆઈ હોય અને એસટી સેગમેન્ટ ડિપ્રેશન તમને 1 અને AVL માં જોવા મળશે. તો તમારે વધારે શું જોવાનું? ઇટ્સ અ
પોસ્ટિરિયર વોલ એમઆઈ, રાઈટ. કન્ફર્મ કરવું હોય તો કેવી ના કરશો, વિલ એડ 7, 8 એડિશનલ ચેસ્ટ લીડ એડ કરીશું, દેટ ઇઝ 7, 8 and 9 જે આપણે ઓલરેડી ડિસ્કશન કરી ચૂક્યા છે. એમાં જો 3 લીડની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન આવે તો કન્ફર્મ થઈ જશે કે ઇટ્સ ઓલ્સો પોસ્ટિરિયર વોલ એમઆઈ. તો ધીસ ઇઝ પોસ્ટ્રોબેઝલ અધરવાઇઝ ઇન્ફ્રોબેઝલ વોલ એમઆઈ હેવિંગ વોટ પ્લસ લેટરલ વોલ એમઆઈ ઓલ્સો. પ્રિસાઇઝલી વાત કરી રહ્યા છીએ. ઓકે, બીજું કંઈ જોવા જેવું છે આની અંદર? હેલો, ઓકે ફાઇન. નેક્સ્ટ ECG. નેક્સ્ટ ECG જોઈએ છે, એની અંદર તમને શું જોવા મળે છે? યસ, આ વખતે તમે બોલો, ચલો. હા, બાયપોલર લિમ્બ લીડ 1 ની અંદર અને ABL ની અંદર તમે જોશો તો એસટી સેગમેન્ટ એલિવેશન છે, રાઈટ. પછી 2 અને AVF માં બી એસટી સેગમેન્ટ એલિવેશન છે. હવે પ્રીકોર્ડિયલ લીડની વાત કરીએ તો V2, V3, V4, V5 અને V6 that indicates what? Anterolateral wall MI. હેલો, પ્રીકોર્ડિયલ લીડ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો V2, V3, V4, V5 અને V6 ની અંદર તમને શું જોવા મળે છે? એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે. તો that indicates what? V2, V6 હશે તો ઇટ્સ અ એન્ટ્રોલેટરલ વોલ MI. હેલો, એન્ટ્રોલેટરલ વોલ MI. અને યસ, બીજું એન્ટ્રોલેટરલ છે તો બીજી લેટરલ લીડ 1 અને ABL ની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે. હવે ઇન્ફિરિયર વોલ MI છે કે કેમ એ અઘરું છે, કારણ કે 2 ની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન છે અને AVF માં બી છે, પણ 3 ની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન નથી જોવા મળતું સમવટ, રાઈટ. there may be any error, બટ આ ECG જોતા આપણે એટલું તો ડાયગ્નોઝ કરી શકીએ, ઇટ્સ એ અલ્ટિમેટ એન્ટ્રોલેટરલ વોલ MI, રાઈટ. એન્ટ્રોલેટરલ વોલ MI. અને બેઝિકલી એના રેસિપ્રોકલ ચેન્જીસ આ ECG માં જોવા મળેલા નથી. નેક્સ્ટ ECG. યસ, આ ECG જોઈએ છે તો આપણને શું જોવા મળે છે? યસ, હવે તમારી સાયન્સ ધીમે ધીમે ડેવલપ થવી જોઈએ. યસ, ઇન્ફિરિયર લીડ દેટ ઇઝ 2, 3 એન્ડ AVF ની અંદર તમને એસટી સેગમેન્ટ અપસ્લોપિંગ એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે વિથ હાઇપર એક્યુટ T વેવ, રાઈટ. અને બીજું તમે જોશો તો V4, V5 એન્ડ V6 એની અંદર તમને શું જોવા મળે છે? એલિવેશન દેટ ઇન્ડિકેટ્સ લેટરલ વોલ MI. હેલો, રાઈટ. તો ઇન્ફિરિયર વોલ MI પ્લસ લેટરલ વોલ MI. લેટરલ વોલ MI ના રેસિપ્રોકલ ચેન્જીસ તમને 1 અને AVL પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો AVL માં બહુ ક્લિયર કટ રેસિપ્રોકલ ચેન્જીસ જોવા મળે છે. 1 ની અંદર એટલા બધા ક્લિયર કટ રેસિપ્રોકલ ચેન્જીસ જોવા મળતા નથી, રાઈટ. અને હા, બીજું ખાસ જોવાનું છે, V1 અને V2 છે બેઝિકલી એસટી સેગમેન્ટ ડિપ્રેશન બતાવે છે. હવે મેં કહ્યું હતું કે જો ઇન્ફિરિયર વોલ MI હોય ને એની અંદર તમને V1 અને V2 ની અંદર ડિપ્રેશન જોવા મળે તો શું રૂલ આઉટ કરવાનું? પોસ્ટિરિયર વોલ MI. જો પોસ્ટિરિયર વોલ MI ના હોય તો પછી સેપ્ટલ વોલ ઇસ્કેમિયા બની જશે, કારણ કે V1, V2 કઈ લીડ છે? સેપ્ટલ લીડ છે. પણ પોસ્ટિરિયર વોલ MI ના રેસિપ્રોકલ ચેન્જીસ V1 અને V2 માં આવે છે. પણ જો ઇન્ફિરિયર વોલ MI હોય તો મોસ્ટલી તમારે સમજી લેવાનું કે શું હશે? પોસ્ટિરિયર વોલ MI હશે જ. ફાઇન. એ આપણે કોરોનરી સર્ક્યુલેશનમાં તમને વધારે એકદમ ક્લિયર કટ આઈડિયા આવી જશે. નેક્સ્ટ ECG. યસ, ભાઈ શું છે આમાં દેખાય છે તમને? કઈ નથી દેખાતું? નોર્મલ છે કે નથી? સો દેટ ઇઝ ગુડ ઓબ્ઝર્વેશન, રાઈટ. ECG ઇઝ એબ્સોલ્યુટલી નોર્મલ, કોઈ પેથોલોજીકલ કન્ડિશન નથી. હવે 1 ના એટલે નોર્મલના ક્રાઇટેરિયા જોઈ લઈએ તો 2 ઇઝ પોઝિટિવ, રાઈટ. પછી બીજું શું જોવાનું છે? V1 નેગેટિવ છે, V5, V6 પોઝિટિવ છે, રાઈટ. અને સાઇનસ રિધમ જોવા મળે છે. તો દેટ ઇન્ડિકેટ્સ ECG ઇઝ નોર્મલ. એક આ ટ્વિસ્ટ આવી ગયો, રાઈટ, ઇન બિટવીન. પણ સારું થયું કે તમે એને પકડી પાડ્યો. નેક્સ્ટ ECG. યસ,
શું લાગે છે? યસ, પેશન્ટ આવ્યું છે, ચેસ્ટ પેન થઈ રહ્યું છે અને તમે ECG કાઢ્યો છે. હવે તમારી પેશન્ટના રિલેટિવ્સને એક્સપ્લેન કરવાનું છે કે ECG શું કહેવા માંગે છે. નોર્મલ ECG, દેટ ઇઝ ફાઇન, રાઈટ. ડઝન્ટ મેટર પેશન્ટના સાઇન એન્ડ સિમ્ટમ્સ શું છે, પણ ECG પોઈન્ટ ઓફ વ્યૂ શું છે? તો ધેર ઇઝ નો ST સેગમેન્ટ એલિવેશન, there is bipolar limb lead is 2 is positive, V1 is negative, V5 V6 is positive, sinus rhythm is there, EVR is negative. આ બધા શું બતાવે છે? these are the criteria of the normal ECG. Very good, fine. Next ECG, yes. શું લાગે છે આમાં? બોલો બોલો. V3, V4, V5 and also V6. You can say anterolateral wall MI, કારણ કે તમે જોશો તો V3 to V5 ની અંદર તો તમને એકદમ યુ કેન સે કોન્વેક્સ ટાઈપનો ST સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે, રાઈટ. તો V3 to V6 that is anterolateral wall lead. તો it's a you can say anterolateral wall MI, right. લેટરલ વોલના રેસિપ્રોકલ ચેન્જીસ જોવા મળે છે તમને અપ ટુ સમ ડિગ્રી, નોટ સિગ્નિફિકન્ટ, રાઈટ. બીજું કંઈ જોવા જેવું છે આમાં? ફાઇન. તો ધીસ ઇઝ એન્ટ્રોલેટરલ વોલ MI. ક્લિયર છે? વેરી ગુડ. નેક્સ્ટ ECG. શું છે આની અંદર? 2, 3 એન્ડ AVF ની અંદર ST સેગમેન્ટ એલિવેશન છે. પછી વાત કરીએ તો 2, 3, 4, 5, 6. So you can consider it as you can say massive myocardial infarction ટાઈપનું પિક્ચર છે, રાઈટ. બીજી એ શું કહેવાય, રિધમિક પ્રોબ્લેમ બી છે, રાઈટ. થોડું ધીમે ધીમે બીટી તરફ બી જઈ જઈ રહ્યું છે. ડિફરન્ટ ટાઈપ ઓફ પેથોલોજી, બટ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન ઇઝ ધેર, રાઈટ. તો કન્ડક્શન એબનોર્માલિટી તો છે જે આપણે જ્યારે ત્યારે જોઈશું, પણ ઇટ્સ એ મેસિવ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. બહુ સ્પેસિફિક થવું હોય તો ઇન્ફિરિયર વોલ MI તો છે, સાથે સાથે એન્ટ્રોલેટરલ વોલ MI બી છે, અને એના રેસિપ્રોકલ ચેન્જીસ તમને 1 અને AVLમાં જોવા બી મળે છે, રાઈટ. હું બહુ ફાસ્ટ તો નથી જઈ રહ્યો ને? ડન છે? વેરી ગુડ. નેક્સ્ટ ECG. ચલો, તમારે કહેવાનું છે મને. બોલો બોલો. ચલો, શું છે? V2 to V5 સુધી, ઇવન V6. ના નીચેની તો કન્ટિન્યુઅસ લીડ છે. સી 1, 2, 3, 4, 5, 6. યસ. તો V2 to V6 માં ST સેગમેન્ટ એલિવેશન છે, અપસ્લોપિંગ ST સેગમેન્ટ એલિવેશન છે, રાઈટ. એન્ડ તમે જોશો તો 1 and AVL, it's showing ST segment elevation changes. AVL ની અંદર તમે જોશો હોરિઝોન્ટલ ST segment elevation છે, અને અને યસ 2, 3 અને AVF ની અંદર યસ 2 માં બી છે. 2, 3 AVF ની અંદર કેવું છે? રેસિપ્રોકલ છે. તો લેટરલ વોલ MI છે, તો એના રેસિપ્રોકલ ચેન્જીસ ઇન્ફિરિયર લીડમાં જોવા મળે છે. તો ધીસ ઇઝ એન્ટ્રોલેટરલ વોલ MI. હેલો, રાઈટ. વેરી ગુડ. સમજે? ક્લિયરિટી આવી રહી છે? આ તમે વધારે ને વધારે ECG જોશો એટલું વધારે ને વધારે ક્લિયર થશે. કોન્સેપ્ચ્યુઅલી હવે આપણે ક્લિયર છે, રાઈટ. નેક્સ્ટ ECG. સો તમે અમુક ECG જોઈને તમને ટિપિકલ લુક લાગી જાય કે કઈ MI ના ECG છે. ST સેગમેન્ટનું અપિયરન્સ, પ્રેઝન્ટેશન કંઈક અલગ જ પ્રકારનું હોય.
સી એની અંદર તમે જુઓ તો V1, V2, V3, V4, V5 and up to some degree V6. It's a all lead elevation, upsloping ST segment elevation, right? That's a massive myocardial infarction, right? અને લિમ્બ લીડ પોઈન્ટ ઓફ વ્યૂ એટલા બધા ડ્રાસ્ટિક ચેન્જીસ જોવા મળતા નથી. એવીએલની અંદર એસટી સેગમેન્ટ અપ ટુ 7 ડિગ્રી એલિવેશન છે. વનમાં બી છે, વન અને એવીએલ બંનેમાં એસટી સેગમેન્ટ એલિવેશન છે, રાઈટ? તો ધીસ ઇઝ મેસિવ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, રાઈટ? અને તમે જોશો તો વન અને એવીએલની અંદર ડીપ પેથોલોજીકલ ક્યુ વેવ જોવા મળે છે. કારણ કે V3ની અંદર તો આરએસ પેટર્ન બને છે, તો દેટ ઇઝ નોટ ક્યુ વેવ. પણ V1 અને V2ની અંદર તમે જોશો તો શું જોવા મળે છે? ડીપ પેથોલોજીકલ ક્યુ વેવ જોવા મળે. દેટ ઇન્ડિકેટ્સ કે ઇટ્સ હી ઓર સી ઇઝ હેવિંગ પ્રીવિયસ હિસ્ટ્રી ઓફ સેપ્ટલ વોલ એમઆઈ, રાઈટ? કારણ કે V1, V2 કઈ લીડ છે? સેપ્ટલ લીડ છે. હા, ઓકે, ફાઇન. ક્લિયર છો? વેરી ગુડ. નેક્સ્ટ ECG. સી આ બી ટિપિકલ, લાઈક હવે તમને એક સેન્સ ડેવલપ થવા માંડે કે યસ, બહુ એકદમ મેસિવ એમઆઈ હશે, એના પિક્ચર એકદમ ટોક્સિક હશે. ધીસ ઇઝ અ ટોક્સિક એપિયરન્સ ઓફ ધ એસટી સેગમેન્ટ ઓર ECG. યસ, તો તમારે શું જોવું છે આમાં? તમે જુઓ V1, V2, V3, V4, V5, V6 ઓલ લીડ એલિવેશન ઓફ ધ એસટી સેગમેન્ટ, કોન્વેક્સ ટાઈપનું એસટી સેગમેન્ટ એલિવેશન છે, રાઈટ? અને લિમ્બ લીડ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો 1 અને એવીએલની અંદર બી બેઝિકલી કેવું છે? એસટી સેગમેન્ટ એલિવેશન છે. 2, 3 અને EVFની અંદર રેસિપ્રોકલ ચેન્જીસ છે, દેટ ઇઝ ઇન્ફિરિયર. તો ઇટ ઇઝ અ ઓલ લીડ એમાં મેસિવ એમઆઈ છે, મેસિવ એમઆઈ છે, અને એના રેસિપ્રોકલ ચેન્જીસ ઇન્ફિરિયર લીડમાં જોવા મળે છે. ડન છે? વેરી ગુડ. આઈ થિંક લાસ્ટ ECG છે આપણી જોડે, and that is fine. યસ, શું કહે છે ECG? સી એક વસ્તુ આમાં દેખાઈ આવે છે કે તમને અહીંયા હાઇપર એક્યુટી વેવ જોવા મળે છે, રાઈટ? હવે એસટી સેગમેન્ટ એલિવેશન છે કે કેમ જોવું હોય તો તમારે શું કરવું પડે? જે પોઈન્ટ જોવાનું, જે પોઈન્ટથી પછી એસટી સેગમેન્ટ એલિવેશન છે કે સેમ લાઇનમાં અપસ્લોપિંગ છે, તો જે પોઈન્ટથી ઘણો અપ છે, રાઈટ? દેટ ઇન્ડિકેટ્સ એસટી સેગમેન્ટ એલિવેશન. તો એસટી સેગમેન્ટ એલિવેશન કઈ કઈ લીડમાં જોવા મળે છે? તો V1, V2, V3, V4, V5, V1 to V5, right? And up to some degree, can you say yes, V6 ની અંદર બહુ જ માઇનોર છે. તમે જો જે પોઈન્ટથી લગભગ 1 સ્મોલ સ્ક્વેર જેટલું એસટી સેગમેન્ટ એલિવેશન છે. તો ધીસ ઇઝ ઓલ લીડ એમઆઈ, ઇટ્સ અ મેસિવ એમઆઈ, રાઈટ? એન્ડ યસ, 2, 3 એન્ડ EVF. વાવ, 2, 3 EVF ની અંદર અપસ્લોપિંગ એસટી સેગમેન્ટ એલિવેશન છે, દેટ ઇઝ ઇન્ફિરિયર વોલ એમઆઈ ઓલ્સો. So it's a like large or you can say massive myocardial infarction. કારણ કે 12 લીડ ECG માંથી ઓલમોસ્ટ 9 લીડની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન છે, રાઈટ? બધી જ કોઈ તમે એમાં એવો જોવો છો, આ ડિસ્કશન બાય ધ વે છે, પણ એવો કોઈ ECG જોવો છો કે પેશન્ટ ક્લાસિકલ સાઇન એન્ડ સિમ્ટમ્સ હોય કાર્ડિયકના, તમે ECG કરો છો, ECGમાં 12 લીડ ECGમાં બધી જ લીડ એલિવેશન આવે છે, તો આઈડિયલી માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન રૂલ આઉટ ના કરવા કરતાં એને તમારો માયોકાર્ડાઇટિસ, અધરવાઇઝ યુ કેન સે પેરિકાર્ડાઇટિસ, માયોકાર્ડાઇટિસ કરતાં બી પેરિકાર્ડાઇટિસ રૂલ આઉટ કરવું જરૂર છે. કારણ કે એમાં કરંટ ઓફ ઇન્જરી ક્રિએટ થતી હોય છે અને ઓલ લીડ એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળતા હોય છે, પેરિકાર્ડ. તો બધા જ પ્રકારના એલિવેશન જ્યારે વાત કરીશું ત્યારે ડિટેલમાં ડિસ્કશન કરીશું, પણ પેરિકાર્ડાઇટિસ હોય તેની અંદર ઓલ એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળે છે, રાઈટ? ફાઇન. તો આપણી જોડે જે ECG હતા એટલા પર આપણે પ્રેક્ટિસ કરી. શું લાગે છે, વધારે પ્રેક્ટિસ કરવાની જરૂર છે કે ડન ડીલ છે? આવતા રહેશે, કરતા રહીશું. That is good. So that was about different types of myocardial infarction, right? We have already discussed બધા જ પ્રકારના એમઆઈ આપણે લગભગ ડિસ્કશન કરી ચૂક્યા છે અને એમાં પ્રોપર આપણે પ્રેક્ટિસ બી કરી છે. વધારે ને વધારે ECG જોવા અને વધારે ને વધારે પ્રેક્ટિસ કરવી એ તમને આમાં માસ્ટરી અપાવડાવશે, રાઈટ? સો આપણે રેસિપ્રોકલ ચેન્જીસ, દેન આફ્ટર પેથોલોજીકલ ક્યુ વેવ, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પોઈન્ટ ઓફ વ્યૂ, પેથોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ આપણે ડિસ્કવર આપણે કરી દીધું છે, રાઈટ? ફાઇન. ઓકે. સો
દેટ્સ ઓલ અબાઉટ કેટેગરી એ. ઓકે, હજુ કેટેગરી એમાં આપણો બીજા ટોપિક બાકી છે, કોરોનરી સર્ક્યુલેશન ને બાકીનું આપણે જોતા રહીશું, રાઈટ. ફોર ધીસ લેક્ચર દેટ ઇઝ ફાઇન. થેન્ક યુ.